આના ઘણા ખરા મૂલ્યો ધર્મ દ્વારા પણ પૂરા પાડવામાં આવે છે. બાળકનું ઘડતર નાનપણથી કુટુંબમાં થાય છે ત્યારે કુટુંબની અંદર કુટુંબના સભ્યો દ્વારા જે ધર્મનું આચરણ થતું હોય છે, જે ધર્મ પાળવામાં આવતો હોય છે, એ ધર્મના મૂલ્યો બાળકને નાનપણથી સમાજીકરણની પ્રક્રિયામાં એના વ્યક્તિત્વમાં આંતરિકૃત કરવામાં આવે છે. ત્યારે આ જે મૂલ્યોથી વ્યક્તિત્વ ઘડતર થયું એ વ્યક્તિના વ્યક્તિત્વનો વિકાસ કરે છે, વ્યક્તિત્વના ઘડતરમાં ફાળો આપે છે અને એના કારણે વ્યક્તિ સમાજના એક સારા કે પ્રતિષ્ઠિત અથવા તો સન્માનની નાગરિક તરીકેનો દરજ્જો પણ પ્રાપ્ત કરી શકે છે. ધર્મ આર્થિક પ્રવૃત્તિઓ ઉપર નિયંત્રણ મૂકે છે. આપણે આગળ વાત કરી એ મુજબ ધર્મની સાથે પાપ પુણ્યના ખ્યાલો સંકળાયેલા છે. આ ઉપરાંત કર્મના ફળની વાત પણ આપણા જે ધાર્મિક શાસ્ત્રો છે એમાં બતાવવામાં આવ્યા છે. દાન તેવી બરકત, કર્મના ફળ, તો આ બધી જે બાબતો છે એને કારણે વ્યક્તિ જે પણ પોતાની જે આર્થિક પ્રવૃત્તિ કરે છે, રોજીરોટી રળવી, રોજગારી મેળવવી કે કોઈ પણ પ્રકારના ધંધા વ્યવસાય કરવા, તો ક્યાંક ને ક્યાંક એને લાલચ તો ઊભી થાય છે. માનવ સહજ સ્વભાવને કારણે વધારે મેળવવાની કે ખોટી રીતે ક્યાંકથી પ્રાપ્ત કરી લેવાય એવી લાલચ ઊભી થાય, છતાં પણ એનામાં ક્યાંક જો ઈશ્વરનો, જો એ વ્યક્તિ ધાર્મિક હશે તો એનામાં ઈશ્વરનો ડર રહેશે અને તરત જ એનું મન અંદરથી એને રોકશે કે ના, આમ ના કરાય. ઉપરવાળો જુએ છે, અથવા તો વ્યક્તિ પણ ઘણીવાર વાતો કરે ને કંઈ નહીં, ઉપરવાળો જુએ છે ને, તો આ પ્રકારે ઉપરવાળો એટલે કે ઈશ્વરના ડરથી વ્યક્તિ ખોટા કામ કરતા અટકે છે અને બને ત્યાં સુધી મહેનત કરી નીતિમય રસ્તા પરથી કમાણી કરી અને ખાવાનું, ઘણા આપણને ગરીબ લોકો કાળી મજૂરી કરી અને મહેનત કરીને કમાતા હોય છે અને એ મહેનતનો રોટલો ખાતા હોય છે. ત્યારે એ મહેનત કરીને કમાય છે ત્યારે એને સંતોષ મળે છે કે પોતે કંઈ ખોટું નથી કરતા. અને ઘણી વખત એવું પણ બને છે કે જ્યારે વ્યક્તિ કંઈ ખોટું કર્મ કરે છે અને ખોટી રીતે કમાય છે ત્યારે એને અંદરથી પોતાનો જ અંતરાત્મા ડંખતો હોય છે કે એણે કંઈક ખોટું કર્યું છે. અને ઘણી વખત તો શું થાય છે કે આવી રીતે ખોટી રીતે પૈસા કમાયા હોય કે મેળવ્યા હોય, પછી વ્યક્તિને ખબર છે કે પોતે પાપ કર્યું છે, ત્યારે એ પાપમાંથી છૂટવા માટે અથવા તો થોડીક એ કરવા માટે ભગવાનને દાન ધર્મ કે ધર્માદામાં એ પૈસા વગેરે આપતા હોય છે. તો આવી રીતે ક્યાંક ને ક્યાંક વ્યક્તિની આર્થિક પ્રવૃત્તિ પર નિયંત્રણ રહે છે. વ્યક્તિ દાન ધર્માદો કરવા માટે પ્રેરાય છે ને એ વસ્તુ પણ સમાજ જીવન માટે ખૂબ સારો ફાળો આપે છે એમ આપણે કહી શકીએ. ત્યારબાદ કર્તવ્યાભિમુખતા, એ માટે કહેવાય છે કે વર્ક ઇઝ વર્શિપ, કર્મ એ જ ધર્મ છે. ધર્મ એ વ્યક્તિને કર્તવ્ય પરાયણ બનાવે છે. ધર્મની અંદર આપણે આગળ પણ વાત કરી છે કે ધર્મ વ્યક્તિને કર્મ બતાવે છે, કર્મનો રસ્તો બતાવે છે, વ્યક્તિને ફરજ પાલન કરવાનું બતાવે છે. કારણ કે હમણાં જેમ આપણે કહ્યું કે ભૂતકાળની અંદર જ્યારે કોઈ નિયમો કે નીતિની આવા ઔપચારિક નિયમોથી માળખાઓ જ નહોતા ચાલતા, ધર્મના નિયમોથી જ, ધર્મના નિયમોનો પ્રભાવ વ્યક્તિ પર વધારે હતો. તો સમાજ વ્યવસ્થાને જાળવવા માટે, સમાજ વ્યવસ્થાને ટકાવી રાખવા માટે આ નિયમો પ્રમાણે વ્યક્તિ પોતાની ફરજ બજાવે એ જરૂરી છે. સમાજની જુદી જુદી વ્યવસ્થાઓ અનેક દરજ્જા અને ભૂમિકાઓથી બનેલી છે. હવે આ દરેક દરજ્જાઓ અને ભૂમિકાઓ પર જે વ્યક્તિ કાર્ય કરે છે એ પોતાની ભૂમિકા યોગ્ય રીતે ભજવશે તો જ સમાજની જુદી જુદી વ્યવસ્થાઓ છે સારી રીતે કાર્યાન્વિત રહી શકશે. તો ધર્મનો ડર વ્યક્તિને પોતાનું ફરજ પાલન કરવા માટે ભાર મૂકે છે અથવા તો વ્યક્તિ પ્રેરાય છે. વ્યક્તિને જે ફરજ સોંપવામાં આવે છે એમાં એણે નિષ્ઠાપૂર્વક અને નીતિપૂર્વક કરવી એવું ધર્મ પણ કહે છે. આ ઉપરાંત પ્રોટેસ્ટન્ટ ધર્મની અંદર પણ આ વાત કરવામાં આવી છે, એના ઉપર ભાર મુકાયો છે. અને એટલા માટે જ મેં જોયું છે અથવા તો આપણું ઓબ્ઝર્વેશન આપણે કરી શકીએ સમાજમાં કે ક્રિશ્ચિયન લોકો એ પોતાની ફરજ પ્રત્યે વધારે જાગૃત હોય છે અથવા સભાન હોય છે, કારણ કે ધર્મ દ્વારા એ ભાર મૂકવામાં આવે છે ફરજ પાલન માટે. તો આમ ફરજ પાલન માટે કે કર્તવ્યાભિમુખતા માટે આ ધર્મ એ મહત્ત્વનું કાર્ય કરે છે એમ કહી શકાય. જો કે એ વાત જુદી છે કે કેટલીક વખત ધર્મના નામે લોકો કર્તવ્ય એક બાજુ મૂકીને ધર્મ કરવા બેસી જતા હોય છે. એક ઉદાહરણ આપું કે કોલેજના એક અધ્યાપક નવરાત્રિના 9 દિવસો દરમિયાન માતાજીની પૂજા કરે અને એટલા માટે કોલેજના પહેલાં કે બીજા તાસ પછી જ આવે. તો અહીંયા આગળ
ધર્મને જુદી રીતે જોવામાં આવે છે. એટલું જ નહીં પણ કોલેજમાં અન્ય લોકો અથવા તો પ્રિન્સિપાલ પણ એને આવી છૂટ એટલા માટે આપે છે કારણ કે ધર્મનું કામ કરે છે. એટલે ધર્મનું કામ કરતો રોકવો તો પાપ પડે, પાપ લાગે. તો આવી ભાવનાથી ધર્મનું કામ કરે છે એટલે ટેકન ટુ બી ગ્રાન્ટેડ માની લેવાય છે અને એને છૂટછાટ આપવામાં આવે છે. એટલું જ નહીં પણ જો પ્રિન્સિપાલ પોતે પણ ધાર્મિક વૃત્તિના હોય તો એ આવા ધાર્મિક કાર્યો દરમિયાન કોલેજના સમયના એડજસ્ટમેન્ટ કરવા કે એ બધું ચાલતું હોય છે, પણ ધર્મ નીચે આ બધું ચાલી જાય છે. તો કર્તવ્યાભિમુખતા એ ધર્મ સાથે સંબંધિત એક મહત્ત્વનું પાસું છે. ત્યારબાદ સદગુણોનો વિકાસ. સદગુણો એટલે એવા પ્રકારના ગુણો કે જે વ્યક્તિને વ્યક્તિના વ્યક્તિત્વનો એક ભાગરૂપ બની રહે છે. પ્રેમ, કરુણા, માનવતા, નૈતિકતા, નીતિમય વ્યવહાર, સત્ય, અહિંસા વગેરે અનેક પ્રકારના ગુણો એવા છે કે જે વ્યક્તિ માટે કે સમાજ માટે ખૂબ જરૂરી છે. સમાજ જીવનને ટકાવી રાખવા માટે, સમાજ વ્યવસ્થાને જાળવી રાખવા માટે આવા ગુણો એ ખૂબ ઉપયોગી બને છે, જરૂરી બને છે. અને એટલા માટે ધર્મ જે મૂલ્યો પૂરા પાડે છે એમાં આવા બધા સદગુણોનો સમાવેશ થાય છે. પરોપકાર, ત્યાગ, કરુણા અને આવા મૂલ્યો ધર્મ પૂરા પાડે છે. ધર્મ દ્વારા અને જે સમાજીકરણ દ્વારા વ્યક્તિના વ્યક્તિત્વમાં એ આંતરિકૃત કરવામાં આવે છે. અને આમ વ્યક્તિ જે કુટુંબ અથવા તો વ્યક્તિ ચોક્કસ ધર્મ પ્રત્યે અભિમુખ થયેલ હશે એ વ્યક્તિ પોતાના ધર્મમાં જે પ્રકારના મૂલ્યો અથવા તો સદગુણોની વાત કરવામાં આવી હશે એ પોતે પોતાના જીવનમાં આંતરિકૃત કરશે. દાખલા તરીકે સ્વામિનારાયણ ધર્મ હોય કે સ્વાધ્યાયની પ્રવૃત્તિ હોય અથવા તો જૈન લોકો, તો એ લોકોના જે નીતિ નિયમો કે એ લોકોના સંપ્રદાયમાં જે ગુણોને સદગુણો તરીકે લીધા છે એવા બધા ગુણો એ વ્યક્તિ પોતાના જીવનમાં આંતરિકૃત કરવાનો પ્રયત્ન કરતો હોય છે. ત્યારબાદ સામાજિક પરિવર્તન ઉપર નિયંત્રણ. સામાજિક પરિવર્તન એ કોઈપણ પરિવર્તન એ સ્વાભાવિક ઘટના છે, પરંતુ કેટલીક વખત કેટલાક પરિવર્તનો સમાજમાં ઘણા પ્રશ્નો પણ ઊભા કરતા હોય છે. અને ખાસ કરીને ભારતીય સંસ્કૃતિ એ ભારતીય જે ધર્મશાસ્ત્રો છે એના આધારે રચાયેલી કે ઘડાયેલી છે, તો જેને આપણે ભારતીય સંસ્કૃતિ કહીએ છીએ. પરંતુ પશ્ચિમી સમાજના સંપર્ક વ્યવહારો અથવા તો અનેક પરિસ્થિતિને કારણે આપણા દેશમાં પશ્ચિમી સમાજની ઘણી અસર પડી છે સમાજ જીવન ઉપર, લોકોના કુટુંબ, લગ્ન, અર્થવ્યવસ્થા, રાજ્ય વ્યવસ્થા, દરેક ક્ષેત્ર કે સમાજના પાસા ઉપર આ બધી અસરો પડી છે. તો કેટલીક બાબતો એવી છે કે જેને ધાર્મિક નેતાઓ કે ધર્મગુરુઓ સ્વીકાર્ય ગણતા નથી, અયોગ્ય ગણે છે અને ભારતીય સંસ્કૃતિ માટે પડકારરૂપ કે ખતરારૂપ હોય એવું માને છે. ત્યારે આ ધર્મગુરુ કે ધાર્મિક નેતાઓ આવા પરિવર્તનોને અટકાવવા અથવા તો ઓછા રાખવા પ્રયત્ન કરે છે. અને મિત્રો, એ જ પરિણામ છે કે આજે આપણા દેશમાં પશ્ચિમી સંસ્કૃતિનો આટલો બધો પગપેસરો થયો હોવા છતાં આપણી ભારતીય સંસ્કૃતિ ટકી રહી છે. લગ્ન સંસ્કાર હોય કે અનેક જે વિધિઓ કરવામાં આવે છે એમાં આધુનિકતાની સાથે સાથે ક્યાંક ને ક્યાંક ભારતીય સંસ્કૃતિના તત્વ ટકી રહ્યા છે. અથવા તો એક ભારતીય નાગરિક તરીકે આપણે પણ આપણું ઘડતર જે રીતે થાય છે ત્યાં ધર્મનો પ્રભાવ પણ રહે છે. એટલે ક્યાંક ને ક્યાંક વ્યક્તિ પણ આવા ધાર્મિક સંસ્કારો ટકાવી રાખવા માટે પ્રયત્ન કરતી હોય છે. તો ધર્મ આ જે પરિવર્તનો છે એને મર્યાદિત કરવા, એના ઉપર નિયંત્રણ રાખવા માટે થઈ અને આ ધર્મ છે એ કામ કરતો હોય છે. આ ઉપરાંત ધર્મ એ અસામાજિક પ્રવૃત્તિઓ પર નિયંત્રણ મૂકવાનું પણ મહત્ત્વનું કાર્ય કરે છે. અસામાજિક પ્રવૃત્તિ એટલે કે સમાજ જીવન માટે જે નુકસાનકારક હોય અથવા તો એનાથી કંઈક ખોટું થતું હોય, ગુંડાગીર્દી છે કે જે કંઈ સમસ્યાઓ ઊભી થતી હોય, તો એ પ્રકારની પ્રવૃત્તિઓ પર નિયંત્રણ મૂકવાનું કામ ધર્મ દ્વારા કરવામાં આવે છે, ધર્મ દ્વારા થાય છે. ધર્મ વ્યક્તિને નૈતિક રસ્તા બતાવે છે, નૈતિક માર્ગો બતાવે છે, નીતિમય જીવન જીવવાનું સૂચવે છે. અને આપણે આગળ આર્થિક પ્રવૃત્તિના સંદર્ભમાં પણ વાત કરી કે નીતિમય વ્યવહાર, આર્થિક વ્યવહારો પણ નીતિમય હોવા જોઈએ. અને અસામાજિક એટલે કે જે સમાજને માન્ય ના હોય, જેનાથી સમાજને નુકસાન થતું હોય એવા પ્રકારના વર્તનો પર નિયંત્રણ મૂકવાનું કામ ધર્મ કરે છે. ધર્મ રોકે છે અને ખાસ કરીને પાપ પુણ્યના જે ખ્યાલો છે એ વ્યક્તિને
અંદરથી પણ અટકાવતા હોય એવું જોવા મળે છે. છેલ્લે તંગદિલી નિવારણ. ધર્મનું આ એક મહત્વનું કાર્ય છે એમ કહી શકાય. મિત્રો, આપણા સમાજશાસ્ત્રી ટાલકોટ પાર્સન્સે AGIL સ્કીમ રજૂ કરી અને ક્રિયાતંત્રની વાત કરી છે, સમાજના ક્રિયાતંત્રની વાત કરી છે, અને જેમાં તેમણે ચાર કાર્યાત્મક સમસ્યાઓ બતાવી છે. અનુકૂલન, સુગ્રથન, ધ્યેયપ્રાપ્તિ અને તંગદિલીનું નિવારણ. તો ચોથી મહત્વની જરૂરિયાત એ વ્યવસ્થાની જાળવણી અને તંગદિલીનું નિવારણ છે. કોઈપણ સમાજમાં તંગદિલી એ સ્વાભાવિક ઘટના છે. તો તંગદિલીની પરિસ્થિતિમાં વ્યક્તિ પોતાની ભૂમિકા ન ભજવી શકે અને એને કારણે સામાજિક વ્યવસ્થાને નુકસાન ન થાય એના માટે આ કાર્યાત્મક જરૂરિયાત સંતોષાય એ જરૂરી છે. તો વ્યવસ્થાની જાળવણી થાય અને દરેક વ્યક્તિ પોતાની જે ભૂમિકા છે એના ઉપર સારી રીતે કામ કરવા માટે પ્રેરાય એ પ્રકારનું વાતાવરણ નિર્માણ કરવું એ જરૂરી છે. કુટુંબ, શિક્ષણ અને ધર્મ એ આ તંગદિલી નિવારણનું કાર્ય કરે છે. ધર્મ એ આપણે આગળ પણ વાત કરી કે વ્યક્તિને સલામતી આપે છે. તો સલામતી આપવી એનો મતલબ જ એ કે વ્યક્તિને સલામતી મળે છે, નિશ્ચિંત બને છે, ભવિષ્યની અનિશ્ચિતતાઓમાંથી એને આશા બંધાય છે કે પોતે સલામત છે. ત્યારે એની તંગદિલીનું નિવારણ થાય છે, એ ટેન્શન ફ્રી મુક્ત બને છે, તણાવ મુક્ત બને છે. આ ઉપરાંત ભારતમાં અનેક ધર્મો સ્વીકારાયા છે, પાળવામાં આવે છે, કારણ કે ભારત એ બિનસાંપ્રદાયિક દેશ છે જેમાં બધા જ ધર્મોને સમાન મહત્ત્વ અપાયું છે. અને એટલા માટે જ આપણા દેશમાં વિભિન્ન ધર્મો ધરાવતા સમુદાયો પોતપોતાના ધર્મના ઉત્સવો, તહેવારો વગેરે ઉજવે છે. અને આ માટે ભારત સરકારે આ બધા જ ધર્મના જે જે મહત્ત્વના તહેવારો છે એની રજાઓ પણ જાહેર કરી છે. તો જુદા જુદા ધર્મના લોકો પોતાના ધાર્મિક તહેવારોની ઉજવણી કરી અને મનોરંજન મેળવે છે અને પોતાના રોજિંદા એકધારાપણા તણાવયુક્ત જીવનમાંથી મુક્તિ મેળવે છે. તો આમ ધર્મના અનેક કાર્યો છે. તો આ જે ધર્મના કાર્યો છે કે જે સમાજ વ્યવસ્થા માટે, સમાજ જીવન માટે ખૂબ ઉપયોગી છે, પણ ધર્મ હંમેશા કાર્યાત્મક જ છે એમ કહી શકાય નહીં. આપણે જોઈએ છીએ કે સમાજમાં અનેક પરિસ્થિતિ કે સમસ્યાઓ કે બાબતો એવી છે કે જે ધર્મને કારણે નુકસાનકારક બની છે. તો આ સંદર્ભમાં ધર્મના કેટલાક વિકાર્યો કે મર્યાદાઓ આપણે જોઈએ. સૌથી પહેલાં તો ધર્મ છે એ સામાજિક પરિવર્તનમાં અવરોધ ઊભો કરે છે. આગળના મુદ્દામાં આપણે વાત કરી કે સામાજિક પરિવર્તનોને ઉપર નિયંત્રણ મૂકે છે. તો નિયંત્રણ મૂકે છે મતલબ કે ઝડપી પરિવર્તનો આવતા અટકે છે, પરંતુ અહીંયા આગળ પરિવર્તનોને અવરોધે છે, કારણ કે ધર્મ એ ધર્મનો સીધો સંબંધ પરંપરાઓ સાથે છે. હવે આજથી વર્ષો પહેલાં ધાર્મિક વ્યવસ્થા કે ધાર્મિક મૂલ્યો જે વિકસ્યા એ ધાર્મિક મૂલ્યો એ જે તે સમયની સમાજ વ્યવસ્થાને અનુરૂપ હતા. તો આ એ પ્રાચીન સમયની સમાજ વ્યવસ્થાને અનુરૂપ મૂલ્યો વિકસ્યા અને એ પછી તો સમાજમાં જે જુદા જુદા પરિવર્તનો આવ્યા તો એને કારણે સમાજ વ્યવસ્થા બદલાઈ. હવે બદલાયેલી સમાજ વ્યવસ્થામાં જો આ પ્રકારના પરંપરાગત મૂલ્યો ટકાવી રાખવામાં આવે તો એનાથી તો ઉલટાનું સમાજને નુકસાન થાય. દાખલા તરીકે અસ્પૃશ્યતા. તો પ્રાચીન કાળમાં આ અસ્પૃશ્યતા પ્રવર્તી હતી, પણ વર્તમાન સમય સાથે એ અનુકૂળ નથી, ત્યારે એને ટકાવવી એ યોગ્ય ન ગણાય. પણ કેટલાક ધાર્મિક જે જડ લોકો છે ધાર્મિક રીતે એવા લોકો આ અસ્પૃશ્યતાને ટકાવી રાખે છે. હજુ ઘણા મંદિરો એવા છે કે જેમાં નિમ્ન જ્ઞાતિના લોકો અંદર જઈ શકતા નથી. હમણાં જ અમિતાભ બચ્ચનના કોણ બનેગા કરોડપતિવાળો જે કાર્યક્રમ આવે છે એમાં એક વ્યક્તિ આવી હતી અને એમણે પોતાની આ સમસ્યા રજૂ કરી હતી. તો બદલાતા જતા સમય સાથે ધર્મએ પણ થોડું અનુકૂલન સાધવું જોઈએ એવું આપણને લાગે. જો અનુકૂલન નથી સાધતો તો એનાથી સમાજ જીવન માટે એ નુકસાનકારક સાબિત થાય છે અથવા તો સમાજ માટે એ મુશ્કેલી ઊભી કરે છે, સમસ્યા ઊભી કરે છે. વૈધવ્ય પાલન. આજે પણ કેટલાક લોકો એવું માને છે કે ભાઈ સ્ત્રીએ પતિ પરમેશ્વરનો જે ખ્યાલ છે એને કારણે બીજું લગ્ન ન કરવું જોઈએ, વૈધવ્ય જીવનમાં જે ધાર્મિક જીવન છે એ પ્રમાણનું જીવન જીવવું જોઈએ. તો આવી ઘણી ઘણી વાતો એવી છે સમાજમાં હજુ પણ ટકી રહેલી છે કે જે લોકો પોતાને સંસ્કારી તરીકેનું લેબલ લગાડીને બેઠા છે અથવા તો બતાવવા માગે છે કે હા આપણો ધર્મ કે આપણી સંસ્કૃતિ તો આ જ છે, ત્યારે આ પ્રકારના જે ધાર્મિક જડતા છે એ સમાજમાં પરિવર્તન લાવતા સમાજમાં પરિવર્તન આવતા રોકે છે. આજે પણ સ્ત્રીઓને શિક્ષણ નથી અપાતું અને હવે અહીંયા આગળ સૌથી વધારે સમસ્યાના સ્ત્રીને ભાગે આવે છે, કારણ કે ધર્મ
અને એના જે સંસ્કારો છે એને સૌથી વધારે ભોગ સ્ત્રીઓને બનાવવામાં આવી છે, અને એને કારણે સ્ત્રીઓ આ પ્રકારની સમસ્યાઓનો સામનો કરી રહી હોય એવું આપણને જણાય છે. આ ઉપરાંત ધર્મ છે એ અંધશ્રદ્ધાને ઉત્તેજન આપે છે. અંધશ્રદ્ધા, શ્રદ્ધા અને અંધશ્રદ્ધા એ બંને શબ્દ અહીંયા ધર્મ સાથે સંકળાયેલ છે. તો ઘણા ભણેલા લોકો પણ પોતાની શારીરિક કે માનસિક સમસ્યાઓના સમાધાન માટે માનતા કે બાધા રાખતા આપણને જોવા મળે છે. કેટલીક વખત માનસિક વિકૃતિ અથવા તો ડિપ્રેશન જેવી જે મનોવિકૃતિ કે સમસ્યાઓ છે તો એના માટે પણ ઇવન ભણેલા લોકો દોરા ધાગા કે મંત્રતંત્રનો આશરો લેતા હોય એવું જોવા મળે છે. તો આવી ધાર્મિક બાધા માનતા એ અંધશ્રદ્ધા બતાવે છે, અને ધર્મ આવી અમુક અંશે આવી અંધશ્રદ્ધાઓને પોષે છે. કારણ કે ઘણી વખત વ્યક્તિ વધારે પડતો ધાર્મિક હોય છે ત્યારે તાર્કિક રીતે નથી વિચારતું, એ માત્ર આંધળું અનુકરણ જ કરે છે અને આવા બધામાં શ્રદ્ધાઓ ધરાવતા હોય છે. ધાર્મિક વિધિવિધાનો સુખ માટે, કલ્યાણ માટે, અત્યારે વર્તમાન સમયમાં જેમ જેમ ભૌતિક સુખ સમૃદ્ધિ અને લોકોની મહત્વાકાંક્ષાઓ વધતી જાય છે તેમ તેમ વ્યક્તિ વધારે ને વધારે ભૌતિક સુખ સમૃદ્ધિ મેળવવાનો પ્રયત્ન કરે છે. તો વધારે સુખ સમૃદ્ધિ મેળવવા માટે પણ ઈશ્વરને પૂજા આરાધના કે વિધિવિધાનો કરવામાં આવે છે, એમ કે એને ખુશ કરવામાં આવે, એની કૃપા આપણા ઉપર બની રહે અને આપણે આપણી જે ભૌતિક સુખ સગવડો છે એમાં ઉત્તરોત્તર વધારો થાય. તો આવા વધારે પડતા પાખંડ વિધિવિધાનોમાં પણ જ્યારે પાખંડ ઉમેરાય છે ત્યારે એ નુકસાનકારક બને છે. સત્યની કસોટી પણ ધર્મ સાથે સાંકળી લેવામાં આવે છે. હમણાં જ જો તમે સમાચારમાં કે છાપામાં વાંચ્યું હોય તો બાયડ તાલુકામાં કંઈક ચૂંટણીના સંદર્ભમાં જ કોઈ ઘટના હતી કે જેમાં કેટલાક લોકોને ઉકળતા તેલમાં હાથ બોળાવ્યા હતા અને એના કારણે કેટલાક લોકોના હાથ દાઝી ગયા હતા. તો આ પ્રકારની સત્યની કસોટી છે એ કેટલે અંશે વાજબી છે એ સમજાતું નથી, તો પણ એને ધર્મ સાથે સાંકળી લીધું છે. અને આવી કસોટી ખાસ કરીને આદિમ સમાજોમાં કે જ્યાં આગળ આ પ્રકારની અંધશ્રદ્ધા વધારે પડતી હોય છે ત્યાં આગળ આવી સત્યની કસોટીઓ કરાવવામાં આવે છે, અને એ રીતે વ્યક્તિની ધાર્મિકતા પણ ની કસોટી થાય છે. પણ એ તો સ્વાભાવિક છે કે તેલ ઉકળતા તેલમાં હાથ નાખે એટલે દાઝવાના જ હોય, પણ છતાં વ્યક્તિની જ્યારે શંકા લાગે કે એ સાચું નથી બોલતો ત્યારે સાચું બોલે છે, તો સાચું બોલ જો વ્યક્તિ સાચો હશે તો એના હાથને કંઈ નહીં થાય એવી માન્યતા સાથે આ પ્રકારની વર્તનો કરવામાં આવે છે.